રમજાન અને પશુરામ જયંતી પર્વ આવી રહ્યો છે, જેને પગલે રમજાન અને પશુરામ જયંતી પર્વની ઉજવણી ઘરમાં જ કરવાની વડોદરા શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેલોતે કરી છે. રમજાન માસ ચાલુ થાય છે અને પરશુરામ જયંતી બી છે. હું લોકોને અપીલ કરું છું કે લોકો આ બધા શ્રદ્ધાના વિષય છે, આપણે ઘરમાંથી ઉજવણી કરે અને કોઈ પણ પ્રકારના કોઈ એવા ભેગા થવા અથવા જો સાથે મળીને જો કોઈ ઉજવવા માટે કોઈ આ પ્રયાસ નહીં કરો. અત્યારેના માહોલમાં આ બધા જોઈ શકો છો કે જે રીતે જો કોરોના પોઝિટિવના કેસો વધી રહ્યા છે અને એકબીજામાંથી ચેપ લાગી રહ્યા છે, અત્યારે હિતાવહ છે કે આપ આ પ્રકારના એક સાથે સામૂહિક કોઈ પણ કાર્ય નહીં કરો, બલ્કિ ઘરમાંથી કરો. મારા એક અપીલ છે કે રમજાનના મહિનામાં લોકો આપણે ઘરમાં નમાજ પઢે અને સાંજે જ્યારે રોજા ખોલે છે ત્યારે ઘરમાં રોજા ખોલે, એક સાથે ખોલવાના કોઈ પણ આ પ્રકારના કોઈ કામ નહીં કરે, જેથી એકબીજાના ચેપ લાગવાના ખતરા રહે. અને ઘણા બધા મૌલવીશ્રીઓ જોડે પોલીસ અધિકારીઓને ચર્ચાઓ થઈ છે, તમામ મસ્જિદોમાંથી આ અપીલ કરવામાં આવી રહ્યા છે અને આ બધાના અપીલ હું પણ કરું છું કે આપ બધા આપણે ઘરમાં નમાજ પઢો. લોકડાઉન ચાલે છે અને આ સમય એવું છે કે આપના જિંદગી સલામત રહે, આપના પરિવાર સલામત રહે અને આપણા શહેર સલામત રહે. આ જોવાના પ્રથમ આપણા બધાના કર્તવ્ય છે વડોદરા શહેરના નાગરિક તરીકે. તો મારી બધાને વિનંતી છે કે લોકડાઉનને આપ પાલન કરશો અને એક વિશેષ પ્રકારના અમે પોલીસ બંદોબસ્ત પણ રાખેલા છીએ સાંજના ટાઈમ અને રાત્રે ટાઈમ, જેથી કોઈ રાત્રે ભેગા પણ નહીં થાય અને સાંજે જો કોઈ જગ્યા ભેગા નહીં થાય. અને એના માટે લગભગ જો એ અલગથી અલાયદી બંદોબસ્ત 1000 પોલીસ માણસોના નાઇટમાં રાખવામાં આવેલા છે, જો આ પ્રકારના તમામ કામગીરી ઉપર નજર રાખશે કે કોઈ ભેગા નહીં થાય. અને સાથોસાથ ડ્રોન કેમેરાનો ઉપયોગ કરવાના છીએ, અમારા સીસીટીવી કેમેરાનો ઉપયોગ કરવાના છે. અને આ કરતાં એક સૂત્ર બધા આપણે પાલન કરીએ કે જાન હૈ તો જહાન હૈ, અને અત્યારના સમયમાં આપ ઘરમાં રહો અને સેફ રહો અને કોઈ પણ પ્રકારના આ કૃત્ય નહીં કરશો કે જેથી પોલીસના કાયદાકીય પગલાં લેવા પડે, ડિઝાસ્ટર મેનેજમેન્ટ હેઠળ પગલાં લેવા પડે. તો અત્યારે આવનાર સમય જબ તક લોકડાઉન ચાલે છે, સરકારશ્રીની સૂચનાઓ છે, તબ તક મારા વડોદરા શહેરના તમામ લોકોને વિનંતી પડશે કે ભેગા નહીં થાઓ અને સાથોસાથ રમજાન માસમાં કોઈ પણ પ્રકારના આ પ્રકાર ભેગા થવા માટેના કોઈ પણ આપ તરફે કોઈ કામગીરી નહીં થાય. એવું બધાને હું એક પોલીસ કમિશનર તરીકે પોલીસ વડોદરા શહેર પોલીસ પરિવાર તરફથી આ બધાને હું એક રિક્વેસ્ટ પણ કરું છું, અપીલ પણ કરું છું અને સાથોસાથ આપને સૂચન પણ કરું છું કે બધા લોકો મળીને આ જો એક મહામારી છે એના સાથે અમે લોકો સામના કરીશ. તો ફરીથી છેલ્લા આપને રિક્વેસ્ટ કરું છું, કોઈ પણ પ્રકાર અફવા ઉપર ધ્યાન નહીં રાખશો. કોઈ અગર સોશિયલ મીડિયા પર આવે છે કે અહીંયા નમાજ પડવા માટે મસ્જિદ ખુલ્લી છે અથવા ફલા તંત્ર તરફથી એલાઉ કરવામાં આવે છે, આ પ્રકારના કોઈ પણ અફવા ઉપર આપ ધ્યાન નહીં રાખશો અને આપ આપણે ઘરમાં રહો, ઘરમાંથી નમાજ પઢો, ઘરમાંથી રોજા આપના પરિવાર સાથે તોડો અને કોઈ પણ પ્રકારના એવા કામ નહીં કરશો જો બહાર આવો અને પોલીસના કાયદાકીય રીતે કાર્યવાહી કરવા પડે. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત.